ગુજરાતી વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ ઉપર ક્લિક કરો. એ બોલા ગુણ લાગાતા મારા વીર ખેતલાના અને મારો બાપલિયો કદાચ મારી આયુતોનો આગેવાન મારી ધરતીના જીલણ ભારનો મારા નવકુળ નાગનો વીર ભાણેજ આવે તો મારી આયુથી અવાય. મારો વીર ખેતલો રમે તો મારી માતાજીથી રમાય. મારો વીર ખેતલો જમે તો મારી માતાજીથી જમાય ભાઈ. અને મારી વીર ખેતલાનો હુકમ સોટે અને એની રજા છૂટે તો મારી બાયુથી બોલાય, નકર મારી બાયુની તાકાત નથી કે બોલી શકે ભાઈઓ. એટલે ભુજનગરની માલપા ભુજનગરની રાણી ખોલો પાત્રી આંચ નાખી ઓછાળા આહુડા પાડી અને મારા વીર ખેતલાને યાદ કરે. હો આ કતુબા એ મારા કાળુતરા નાગ મારી 9 લાખ લોબડી યારી ભલાજાર માં ભેળિયા વાલીને કાતો કરોડ કાતાલી ઈ 52 વીર 60 જોગણી 80000 હોલિયન 84 ચારણું નું જો દુઃખ ભાંગીને ભૂકો કરતો હોય ને તો અમે તો એક કાળા માથાના માનવી છીએ બા. અને જો અમે માગી અને ઈ કરી દે અને દેજો અમારા ખોડે ખોંડનાર તો જો ભુજનગર છે ને એની માલપા અડધો ભાગ આપી દેયો. અને તેની ભુજનગરની રાણીઓ એ મારા વીર ખેતલાને યાદ કરે, મારા વીરને બોલાવે, મારા વીરના ગુણ ગાય, મારા વીરના ઉતારા આપે, મારા વીરને જમાડે. મારી માતાજી ભગવતી જગદંબાના એક નિવેદ પણ મારા વીર ખેતલાના 2 ભાઈઓ. એટલે જોકે અત્યારની કેસટની દુનિયાની માલિપા રાજભા ગઢવી, કીર્તિદાન ગઢવી, દેવરાજ ગઢવી તમામ કલાકાર ગાય જે વીર ખેતલાનો રાહડો અને ઈ સાથની માલિપા ચંદુભાઈ રાવણદેવ પણ ગાયો ભાઈ. મને મોજ છે ભાઈ. ઈ વીર ખેતલાનો રાહડો રજૂ કરવો છે ત્યારે મારો બાપલિયો કેવો અને કેવો મારા વીરને બોલાવે. એ મારી ભુજનગરની રાણીઓ મારી ભગવતી જગદંબાયુ બોલાવે ભાઈ. પણ કાંઈ નાગ છે મારો આ નાગ આવો નાનો દેરીડો હગી નણદલ નો વીર ભલવનરા પાટિયા નાગને આવે રે. નાનો
ભલવનના ભાટિયા રાણા નાગને આવે વે એ મારા નાગને આવે વે જય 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 મારા ગોગા મારા એ ગણી ખમા મારો વીર ખેદલો મારી ધરતીનો ભાર જીલણ મારી આયુ તણો આગેવાન મારો નવકુળ નાગનો વીર ભાણેજ ઈ ખેદલો આવે એટલે એને મારી માતાજી કહે અમે ભોજન જમાની જો મારી ભગવતીના એક જ નિવેદ હોય પણ મારી આઈના અને ઈ વીરના બે નિવેદ હોય તેથી એ આઈ શું કે એ નાગ આવે તો ભલવનરા ભાટિયા રાણા નાગને આવે વે આ નાગ મારી બેહોન ચામુંડા કે તારો ભાઈ ગો જાય અને બોલો પાડો એ મારી પડહાને નહીં એ પડ ભાઈ ને મારી તાંગો માત્ર હો રાજકોટ વાળા 501 રૂપિયા દઈને માતાજી માંડવો આવે અને 100 રૂપિયા રાવળદેવ ને આપે બક્ષિસ હા રાવળદેવ હા અને નર એ 64 નારી હદ પસાડી દે જસમે એ રવરાય મરતીએ જગત વસીએ અકલ વેસીએ ઈશ્વરી માડી અકલ વેસીએ ઈશ્વરી માડી અકલ વેસીએ એ
બના ચોટીલે ડાકલા વાગ્યા ચોટીલે ડાકલા વાગ્યા હા મારો બાજીલો ડાયલો હા મારો બાજીલો ડાયલો હા રાજાવાડ હા રાજાવાડ હા એ માયા બેલડી બનરા હલે હલે મારી મેલડી કે પત્થર કે બાણા બડો લાગે એ મારી મેલડી કે મોટા પહાડ ને એ તેની હોય રે મારી મેલડી પડતા કે જ્યારે બગલા શહેરની માલિપા લાલવાદી ને ફૂલવાદી રમત માંડી અને હિરિયાના ઘરેથી બાઈ લાસુ હમા કામણ માંડ્યા ને જેને મોરસા માંડી અને મંતર બોલી જેની માથે મૂઠ મારીને હિરિયાની એ બાઈ લાસુ ને પથ્થરની મૂર્તિ બનાવી દીધી સમયની માલિપા હિરિયો ભૂવો 2 મિનિટ જોઈશે હો હિરિયો ભૂવો મારી મેલડીને યાદ કરે જેહો મારી જેહો કેવી યાદ કરે સાંભળજો મિત્રો બહુ મજા આવશે જેની માથે દુઃખના વાદળા ખેલાઈ ગયા હોય દુઃખ તૂટી પડે વેરાઈ આવે કોઈ નો હોય કોઈ આધાર નો હોય કોઈ માવતર નો હોય કોઈ પાયું નો હોય કોઈ પાંડરું નો હોય હા સદુભાઈ હા ત્યારે માં યાદ આવે અને ત્યારે મારી મેલડીના કંડિયા હમુ 3 ટપોરા મારે હિરિયો એટલું કે ક્યાં ગઈ મારી ભગવતી ઈ દુખિયો કેતા મરસ્યો રાગ માંડે મરસ્યો રાગ કેને કહેવાય કે 20 વર્ષનો દીકરો અરલોક છોડીને પરલોકની માલપા મારા રામ પ્રભુ ઠાકરના ચરણની માલપા જેમ લાકડીનો પૂરો પડે અને એવી રીતે પડી જાય ને જેની પાછળ પોતાની જનેતા કેતા માં જેના નામના મરસ્યા ગાય હા વલ્કુભાઈ હા એવો રાગ હિરિયો મારી મેલડીના કંડિયાને ટપોરા મારી મેલડીના નામના સાડવા ગાયો મેલડીના નામના મરસિયા ગાવા માંડ્યો ક્યાં ગઈ મારી કુળાગર કંડિયાની કાળી નાગણી ક્યાં ગઈ કેવો રાગ કરે 60 70 80 વર્ષ પહેલા અમારા વડવા આ રાગ કરતા ક્યાંય ધર્મ અટકાય ને એટલે આ રાગ કરે ને પાતાળની માલપા મારી ભગવતીને આવું પડે ઈ રાગ જો કે મિત્રો આ રાગ હું કરું તો મારું હયું ભરાઈ જાય મારી આંખની મલપા પાણી આવી જાય એવો રાગ કર્યો છે કેવો સમય છે ભાઈ
નાથ ગંગાનો વ્યવહાર મારી કુવાસીના કુકવાનો ધર્મ હે મારી ભગવતી મારી અંધાની અંદર લાકડીનો ટેકો કહેવાય મારી હે નિર્દનિયાનું નાણું તું મેલડી કહેવાય માં હે મારી કાકા કુટે કટમ કુટે ભાઈ કુટે પાંડરું કુટી જાય મારી જગતમાં મારો મામાના મોર કુટી જાય માં જે હો મારી બેલડી જે હો હે માં મારે એરિયાને દુનિયાની માલિપા મારું હકું આલુ કુટી ગયું હોય માં પણ મારે હિરિયાનું એટલું કહેવાનું કે મારી ભગવતી ડાકા બગાડા શેરની માલિપા લાલવાદી ફૂલવાદી રમત માંડી અને એ રમત મારી લાસુબાઈ જોવા જેની માથે કામણ કર્યા માટી પથ્થર હોતી મૂર્તિ બનાવી માટી ક્યાં ગઈ એ મારી પોકારની દેવી હે માં મેં નહીં મારી હાથ પેટીએ નહીં પણ બાવન એકોતર પેટીએ કોઈ મારા વડવે કોઈ ડોહાએ હે મારી તને 5 અંગના ટેળવે ગુગળના ગાંઠીએ તેલના તરસ્કાનો હવન દીધો હોય અને એ ધુપલિયું મારી મેલડી પોગી ગયું હોય તારામાં કુહદી માં હે માડી જાયલા બેકડા ન કરતી માડી ખાંડ ખોટું ન કરતી અને તેથી માડી કંડિયાની નાગણી આવીને રૂપિયા જેવડી ફેણ માંડી અને હિરિયાને કહેવા માટે કે મારા હિરિયા જગત દુનિયાની માલપા હું મેલડી જેવું ધર્મ બોલું બાપ અને કદાચ 5 આંગળીના કુકવેથી હું જમી હોય ને ખાંડ ખોટું કરું ઘડી બે ઘડી પલવાર જાયલા કાંડા વેગડા કરું તેથી ધરતીની માથે ભાંગલ કંડિયા કુલા કરની હું કાળી નાગણી મેલડી મટી જાઉં અને તેથી એટલું કીધું કે જાજા મારા હિરિયા દીકરા આજ ઢાકા બંગાળા શહેરની માલિપા ભલે લાલવાદી ને ફૂલવાદી આવ્યા ને મારી લાસુન માથે કામણ કરીને પથ્થરની મૂર્તિ બનાવી દીધી ને મને મેલડીની ખબર છે હો અને તેથી એ મારી ભગવતી મેલડી એટલું કે મારા હિરિયા મારા દીકરા આમ જો બાપ હોશિયાળો નો રહેતો તને ઓછું લાગવા નો દો બાપ મારા વિહામાં અને 4 વર્ષની ડોસી બની અને ખોખરી લાકડીનો ટેકો લઈ અને ભગવા રંગના લુગડા મારી મેલડીએ સીવડાવ્યા હો ભાઈ આ સદુબા અને વાદળનો રૂપ લઈ અને ઢાકા બંગાળા શહેરની માલપા એ લાલવાદી ફૂલવાદી હમા મારી મેલડીએ લાગ માંડ્યા હો બાપ તેથી એ લાલવાદી ફૂલવાદી હમા લાગ માંડ્યા પણ કેમાં એ માયે વાદી હમા વાદ માંડ્યા માયે વાદી હમા વાદ માંડ્યા હવે વાદી બનો મોરલી વગાડો મોરલી વગાડી
મુખેથી